a contribution, a place for all the rankers. Absolutely. હવે જરા જુઓ તમને બધાને કુસુમ બરાબર ખબર છે કે ઓલરેડી યુનિટ નંબર 1 ચિતા સિયર્સ વી હેવ ગોન થ્રુ મોહન સ્મીના ચેપ્ટર નંબર 3 યુનિટ નંબર 3 અગેન વી હેવ ગોન થ્રુ પણ તમને થાય કે સર વચ્ચે યુનિટ 2 તમે ક્યાં આગુ પાછું કરી નાખ્યું એબ્સોલ્યુટલી યુનિટ T2 absolutely we have to start today okay it's dental health you know dental okay થોડું ડેન્ટલ ચેર તમને બતાવ્યું પહેલા ઓકે ચલો સૌથી પહેલા ડેન્ટિસ્ટ પાસે તમે ગયા છો નથી ગયા ધેટ્સ ધ અનધર થિંગ ઓકે પણ સૌથી પહેલા આપણે તો ડેન્ટલ ચેર જોઈ લઈએ લાવો જરા નીચે લાવો તમને ડેન્ટલ ચેર બતાવું જલ્દી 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 યાર ધીસ ડેન્ટલ ચેર યુ કેન અન્ડરસ્ટેન્ડ ધેટ ઓકે એબ્સોલ્યુટલી જો કદી તમે દાંતના ડોક્ટર પાસે ગયા છો નથી ગયા મને ખબર હું પોતે પણ કદી નથી ગયો પણ થિંગ ઇઝ ધીસ ઓકે હા બહુ જોરદાર વાત કહો ઓકે એક માણસ આખી જિંદગીમાં એબ્સોલ્યુટલી ડોક્ટર પાસે બહુ બધી વખત જાય પણ વર્લ્ડના 65% લોકો ડેન્ટિસ્ટ પાસે જતા જ નથી વિચારો ઓકે એટલે એવું કહી શકાય કે ડેન્ટિસ્ટનો બિઝનેસ માત્ર ને માત્ર 35% લોકો પર જ ચાલે છે હવે ખબર પડી ને ડેન્ટિસ્ટ પાસે જાઓ તો ખર્ચા કેમ વધારે આવે છે સમજી જવાનું ઓકે આઈ કેન ટેલ યુ કે ધીસ ઇઝ અ ડેન્ટિસ્ટ ચેર અને ડેન્ટિસ્ટ ચેર જ કહેવાય ઓકે બસ એબ્સોલ્યુટલી આ સમજી જવાનું મોશન આ કે એ ફોકસ પડતો હશે તમારા ઉપર ને બાકી ઘણી બધી વસ્તુઓ અહીંયા છે ઓકે સો ધીસ ઇઝ યોર ડેન્ટિસ્ટ ચેર નો ડાઉટ અબાઉટ ધેટ ઓકે પણ આ બધામાં આપણે પ્રમાણમાં આપતો પાઠ શીખવાનો છે તો વી હેવ ટુ સ્ટાર્ટ વી હેવ ટુ બિગિન વિથ ધ લેસન નેક્સ્ટ બિગિન ઓકે ફાઇન દાંતનો દુખાવો એને શું કહેવાય બચ્ચા ટૂથ એક કહેવાય દાંતનો દુખાવો ઓકે આમ તો ACH લોકો HH બોલતા હોય છે ના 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 આમાં સી સાઇન લાઇન છે એટલે શું બોલાય ટૂથ એક શું બોલાય ટૂથ એક દાંતનો દુખાવો જેમ કે છે હેડેક ઓકે સ્ટમક એક ટૂથ એક ઓકે દુખાવો આગળ જો અહીંયા દાંત છે સોનિયા હેડ અ સીવિયર ટૂથ એક શી કુડ નોટ ઈટ એનીથિંગ નોર કુડ શી ગો ટુ સ્કૂલ સ્ટડીંગ એટ હોમ વોઝ ઓલસો ઇમ્પોસિબલ ડ્યુ ટુ પેઇન શી વોઝ નોટ એબલ ટુ સ્લીપ ઓલસો ઓકે એવું કહેવાય છે દુનિયાના તમે 5 ભયંકર દર્દ લઈ લો ઓકે દુનિયાના 5 ભયંકર દર્દ લઈ લો એમાં ચોથા નંબરનો દર્દ આવે છે દાઢનો દુખાવો અર્થાત દાંતનો દુખાવો ઓકે તમે વિચારો આના પરથી તમે અંદાજો આવી ગયો હશે કે દુનિયાના 5 મહાભયંકર દર્દોમાં જેનો સમાવેશ થાય છે એ દર્દ અત્યારે કોને થઈ રહ્યું છે ભાઈ સોનિયાને થઈ રહ્યું છે ઓકે સ્કૂલ તો એ નથી જઈ રહી પણ ઘરે બેઠા બેઠા પણ એ ભણી શકે એવી હાલતમાં નથી હવે તો દુખાવો એટલી હદ સુધી વધી ચૂક્યો છે કે ભાઈ એ સરખી રીતે સૂઈ પણ નથી શકતી જોઈએ આગળ શું થાય છે સોનિયા ઓ મા ઇટ્સ અનબેરેબલ કેવું પડે ભાઈ ઓકે દર્દ થાય દુખાવો થાય એટલે ખાલી ખાલી એક જ જણ યાદ આવે મા ઓકે તો અહીંયા પણ સોનિયા એ જ કરે છે ઓ મા ઇટ્સ અનબેરેબલ નું ગુજરાતી શું થઈ જાય સહન ન કરી શકાય તેવું ઓકે ફાઇન વી મસ્ટ વિઝિટ અ ડેન્ટિસ્ટ સેડ હર અંકલ અશોકભાઈ જુઓ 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 તમારી મેટર ઇઝ હુ સેડ ટુ હુમ ઓકે સારા એવા માર્ક પૂછાય છે પૂરેપૂરા લાવવાના હોય કાયમ કોઈ સવાલ જ નથી દરેક ચેપ્ટર માં ટીક તો હું કરાવવાનો જ છું તમને ઓકે તો ધ્યાનથી જરા જુઓ વી મસ્ટ વિઝિટ અ ડેન્ટિસ્ટ સેડ હર અંકલ અશોકભાઈ તો વી મસ્ટ વિઝિટ અ ડેન્ટિસ્ટ સેડ હર અંકલ અશોકભાઈ આ વાક્ય વી મસ્ટ વિઝિટ અ ડેન્ટિસ્ટ આ વાક્ય કોણ બોલે છે તો એબ્સોલ્યુટલી સોનિયાસ અંકલ અશોકભાઈ ટુ સોનિયા ઓકે કોને કહે છે સોનિયા ને કહે છે તો આને યાદ રાખવાનું છે વી મસ્ટ વિઝિટ અ ડેન્ટિસ્ટ બોલનાર માણસ કોણ છે સોનિયાસ અંકલ અશોકભાઈ કોને કહે છે સોનિયા ને કહે છે હુ સેડ ટુ હુમ માટે કામની મેટર છે ધ સેમ ઇવનિંગ They were at the dental care clinic of Dr. Sharma. Dr. Bansi Sharma is a young and competent doctor. Okay, competent એટલે કાબિલ જેને કહેવાય છે હોશિયાર જેને કહેવાય છે ઓકે બસ રાતના આટલો બધો દુખાવો થતો હોય એટલે એબ્સોલ્યુટલી જે સોનિયાના કાકા જે અશોકભાઈ છે
અટાડીને સોનિયા રિંગ ક્યાં પહોંચી જાય છે? ડોક્ટર બંસી શર્માના ડોક ક્લિનિક પર પહોંચી જાય છે. ડોક્ટર બંસી શર્મા જે કે પણ છે એ યંગ છે, ઓકે, બહુ યંગ ડોક્ટર છે અને કોમ્પિટન્ટ પણ છે, બહુ આવડતવાળા ડોક્ટર છે. કોઈ દેવા નથી આ, ઓકે. ડોક્ટર શર્મા, હેલો યંગ લેડી, વોટ ઇઝ ધ મેટર વિથ યુ? ડોક્ટર શર્મા પૂછે છે સોનિયાને કે ભાઈ શું થયું ભાઈ, આટલી નાની ઉંમરે વળી દાંતના દુખાવા? એટલે ઓબ્વિયસલી નાના બાળકોને કે નાની ઉંમરના વ્યક્તિઓ તમે દવાખાનામાં જુઓ તો કોઈનો બી આ પહેલો પ્રશ્ન શું થયું, ઓકે, એવો જે કોમન પેશન્ટ ડોક્ટર શર્મા પૂછે છે. સોનિયા વિથ ડિફિકલ્ટી, ઉમા, ઓ બોલે બીજો ઉમા, અ ડોક્ટર, આઈ હેવ અ ટેરિબલ ટૂથેક. ટૂંકમાં બિચારી બોલાતું નથી, તો દેટ્સ વાય શી ઇઝ ડુઈંગ ધીસ, ઓકે. માફી બરાબર બોલે છે પણ તોય આઈ એમ ડુઈંગ ધીસ, ઓકે. કહેવાય અંગ્રેજી ખા પ્રકારે કે એવું કહે છે મને ટેરિબલ ટૂથેક છે, ઓકે. ટેરિબલ ભયંકરમાં ભયંકર, સો ઓલવેઝ ટુ કયા એવું એ કહે છે. બોલો હદ છે, ઓકે. ડોક્ટર શર્મા, આઈ કેન સી, લેટ મી ચેક ઇટ, સી ઇટ ઇન ધ ચેક પ્લીઝ, ઓકે. ડોક્ટર શર્મા કહે છે કે શું આદર મને ચેક કરવો, તો પેલા જરા ખુરશી પર આવી જાઓ, ઓકે. પેલી ડેન્ટિસ્ટ ચેર જે કહેવાય તે, ઓકે, ફાઇન. સોનિયા સિટ્સ ઇન ધ ડેન્ટલ ચેર, ધ ડોક્ટર સ્વિચિસ ઓન ધ હેડલાઇટ, ઓકે. હેડલાઇટ મેં તમને કીધેલું કે પેલી જે પેલી જે ખુરશી વાળી પર મોટી હેડલાઇટ હોય જે સીધો દાંત પર ફોકસ જાય, એમને જરા વધારે ખબર પડે, વધારે જોઈ શકે, ઓકે. ડોક્ટર શર્મા, નાઉ ઓપન યોર માઉથ એન્ડ સે યા, ઓકે. ડોક્ટર શર્મા લઈને કહે છે મોઢું બંધ કરો, આ, ઓકે. ડોક્ટર ઉભો કરાય, આ ઉભો કરાય, ઓકે. સો સિમ્પલ, સોનિયા ઓપન હર માઉથ અ લિટલ બિટ સ્લોલી, આ, સોરી ડોક્ટર, આઈ કાન્ટ ઓપન માય માઉથ એની વાઇડર ધેન, ઓકે. એટલે બસ મેં માનથી વધારે હવે મોઢું ખોલી શકાય છે તાકાત નથી, બસ આટલું જ કે છે, બસ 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 કે છે. અને અમે તમારે ક્યાં દાંતમાં બેસી કે ઇલાજ કરવાનો છે, અહીંયા કઈ વાત કરો, ઓકે. લેટ અસ સી ડોક્ટર શર્મા, ધેટ્સ ઓકે. Moving the mouth mirror and the probe. જુઓ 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 શબ્દ કયો આવ્યો ભાઈ તમારા માટે? પ્રોબ. ડેન્ટિસ્ટ દ્વારા વપરાતું એક સાધન છે પ્રોબ, ઓકે. તો એ શું કરે છે? પ્રોબ, મિરર અને પ્રોબ એબ્સોલ્યુટલી ક્યાં લઈ જાય છે? સોનિયાના માઉથ મોઢા તરફ લઈ જાય છે, ઓકે. અને આઈ કેન સી, એમ કે હા દેખાય છે તમને સાહેબ. આ પ્રોબ શું છે? ખબર જ છે ભાઈ, તમે મારા સ્ટુડન્ટ છો, પૂછવાના જ છો. પ્રોબ કેવું હોય? અલા લો તાર બતાવી દઈએ, પ્રોબ આવા હોય. ખોતરીને કાઢવાનું, ભણીએ. ચલો, આઈ નો વેરી, આઈ કેન સી, આઈ સી અ બ્લેક સ્પોટ ઓન વન ઓફ યોર પ્રીમોલર્સ, ઓકે. હવે ડોક્ટર અહીંયા આપણને શું કહે? ડોક્ટર આપણને તો નહીં પણ સોનિયા શું કહે છે? લા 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 લા, તારી જે પ્રીમોલર છે, તારી જે નાની દાઢ છે, પ્રીમોલર, ક્યાં ગયું ક્યાં ગયું ક્યાં ગયું? હા, પ્રીમોલર્સ. પ્રીમોલર એટલે કહી શકાય નાની દાઢ. તમારી નાની દાઢની ઉપર એક નાનકડું કાળું ટપકું છે. હવે તમને સાહેબ પ્રીમોલર એટલે કે નાની દાઢ કેવી હોય? ઉભા રહો, બતાવું, જુઓ તારે આ ટાઈપની હોય તમારી દાઢ, ઓકે. સૌથી છેલ્લે જે હોય એ શું કહેવાય? તમારી જે પેલી મોટી દાઢ કહેવાય તે, રાઈટ? સો સિમ્પલ ઇઝ ઇટ, ઓકે. અને આ સાઈડ તમે ચેક કરશો તો ઇટ ઇઝ યોર પ્રીમોલર, ઓકે. અને સોનિયાને શું કહેવું છે? એક્ઝેક્ટલી આ જગ્યાએ હવે એક આ પ્રકારનું કાળું ટપકું થયું છે, ઓકે. આ કાળું ટપકું સૂચવે છે કે સોનિયા જે કઈ પણ છે એ સોનિયાને એબ્સોલ્યુટલી દાંતમાં કઈક ને કઈક સડો થયો છે. અને સડો પાછો ક્યાં થયો છે? પ્રીમોલર, નાની દાઢમાં થયો છે. મેં કીધું દાઢનો દુખાવો એ દુનિયાના 5 ખતરનાક પ્રકારના દુખાવામાં આવે છે, ઓકે. ચલો, જોઈ લીધી પ્રીમોલર, ભણીએ થોડા આગળ. ચલો કારણ, ઓકે, ફાઇન, લેટ અસ સી. અશોકભાઈ, સ્ટાર્ટર શબ્દ આપ્યો છે દીકરા, અહીંયા કહ્યું સ્ટાર્ટર. આટલી નાની ઉંમરે, ઓકે, જો કોઈને દાઢમાં સડો બેસી જાય તો ઓબ્વિયસ છે અંકલ અશોકભાઈ જોડા સ્ટાર્ટર્ડ થવાના. તો કે સાહેબ, વોટ ઇઝ સ્ટાર્ટર્ડ? તો ઈ સ્ટાર્ટર્ડ નો મીનિંગ થઈ જાય છે સરપ્રાઈઝ, SURPRIZE,
एस ई सरप्राइज हजु थोड़ो सारो वर्ड आप एस्टोनिश ए एस टी ओ एन आई एस एच ई एन एस्टोनिश बराबर जो भी सो सिंपल इज दिस तो अशोक भाई स्टार्टल स्टार्टल इज इक्वल टू सरप्राइज एस्टोनिश्ड ओके अब कैविटी अशोक भाई शू कहे अब कैविटी है ओके एना दांत में आते नहीं सड़ो थी गयो कहे ओके बोलो हचन डॉक्टर शर्मा यस अ कैविटी and quite a big one okay theek hai ha bhai cavity hai and wo moti hai okay jo pehli agar tene us barabar yaad rakho jare bhi aap aatma thi who say to whom aave chhe ane daant ne lagti koi pan mahiti hoy chhe to eto yaad rakho ke badhi mahiti doctor sharma bole chhe clear chhe ke nahi okay koi surprising line chhe ke chal tane doctor paase lejo aam chhe ne chhe to badhi lines kon bole chhe to badhi lines bole chhe sonia na uncle खबर पड़ी गई है और भ्रमण शुरू करिए तो पे बहुत हेड बैंक।
ओके चलो फाइन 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 दिस एरर रोड अगेन देन शी फिल्ड इट विद अ व्हाइट सब्सटेंस सब्सटेंस इज इक्वल टू पदार्थ ओके सब्सटेंस इज इक्वल टू व्हाट तो लिख रहा सब्सटेंस इज इक्वल टू पदार्थ ओके नोन एज लाइट कर्ड लाइट कर्ड कॉम्पोसाइट फिलिंग मटीरियल ओके पदार्थ है दात पर भर जो दात पर सड़ो थी गये एटो भाग दात नो सड़ी चुको है कोई ने कोई पदार्थ भरवो पड़े ओके तो ये ननको पदार्थ ए लोग भरे जे डॉक्टरो आप लोग सीमेंट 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 करिए पण एक्चुअली इट्स नॉट सीमेंट ए पदार्थ नाम शू छे लाइट कर्ड कॉम्पोसाइट फिलिंग मटीरियल कॉम्पोसाइट इज इक्वल टू शू बहु बधी वस्तुओं ने भेगू करीने जे बनावामां आव्यु छे ते ओके એટલે એ જે પદાર્થ છે એ જે તત્વ છે એ જે મટીરીયલ છે એ મટીરીયલ ઘણા બધા તત્વોનું બનેલું છે એટલા માટે તેનું શું નામ આપવામાં આવ્યું છે કોમ્પોસાઇટ ફિલિંગ ફિલિંગ એટલે ભરવાનું ભરવાનું મટીરીયલ છે દાંતમાં ભરવાનું મટીરીયલ છે આપણો આખી જિંદગી સિમેન્ટ ભરાયો એટલે સિમેન્ટ લગે ભગે પણ કઈ કર્યો થોડો જે ડોક્ટર છે ઓકે પણ એની વિધિ છે કોમ્પોસાઇટ ફિલિંગ મટીરીયલ ઇટ કન્ટેન્સ सिंथेटिक रेसिन अच्छा क्या क्या प्रकार पदार्थ अंदर तो सिंथेटिक रेसिन एनी अंदर ओके व्हाट इज सिंथेटिक रेसिन रेसिन मतलब जेल जो एक पदार्थ है ब्लू रंग जो पदार्थ आए ब्लू रंग जो पदार्थ आए ठंडो शेक बरफ में मूकी देखो शेक करवाके राइट कोई ने कोई घूटन कमर दुखा मम्मी पप्पा हशत कदाच आ कोथड़ी घर ओके रेसिन रेसिन जेल जो पदार्थ हो ओके सो सिंपल तो ये टाइप का पदार्थ होना चाहिए ओके सिलिका एस फिलर एंड फोटो एक्टिवेटर एक्सेट्रा सिलिका फिलर ओके सिलिका એટલે સિલિકા જો પદાર્થ તમે જોયું હોય તો ઓકે હવે તો સિલિકા બહુ ઓછું જોવા મળે છે ઓકે પણ સિલિકા કેવો પદાર્થ છે હું તમને સિલિકા કેવો પદાર્થ એ સિલિકા હું જેની વાત કરું છું સિલિકા નથી પણ એ સિલિકા જેવો પદાર્થ છે ઓકે તમે ઘણી બધી વખત એવું જોયું હશે કે વર્ષો પહેલા કોઈ વસ્તુ ખોલો ને ઓકે તો અંદર શું હોય એક નાની પડીકી જેવું હોય એ પડીકીને ધારો કે થોડું અંદર વાઈટ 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 દાણા જેવું સુગરના દાણા જેવું હોય એક્ચ્યુઅલી એ ઝેરી હોય આ ઝેરી ના હોય પણ સિલિકા ઓલમોસ્ટ એના જેવું જ હોય ઓકે મેં સમજાવવાનો ટ્રાય કર્યો છે સિલિકા અને એબ્સોલ્યુટલી રેસિન ઓલમોસ્ટ એક આ પ્રકારનું બંને જોવા મળે ફોટો એક્ટિવેટર એક્સેટ્રા ડોક્ટર શર્મા યસ ઇટ્સ ડન થેન્ક યુ ફોર કીપિંગ યોર માઉથ ઓપન વિધાઉટ સ્પીકિંગ ધ વર્ડ કે હું પડે બોસ ઓકે ડોક્ટર શર્મા જોક મારતા મારે કે અરે વાહ બેટા બહુ સરસ કામ કર્યું મોઢું ખુલ્લું રાખ્યું સારું છે બોલવાનું ના રહ્યું કારણ કે છોકરાના કેસમાં તમને પણ ખબર જ છે કે મોઢું ખુલ્લું એટલે ચપડ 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 ચાલ્યું ઓકે પણ અહીંયા ના કરાય એટલે તમને ખબર જ છે ઓકે એઝ સોનિયા બોસ ધ લાસ્ટ પેશન્ટ ધેટ ડે ધ ડોક્ટર કુડ સ્પેર ટાઈમ ટુ ટોક ટુ હર ઓકે એ યુઝે સોનિયા એમની છેલ્લી પેશન્ટ હતી પણ છેલ્લી પેશન્ટ હોય તો ઓબ્વિયસલી થોડી વાતો હતી તો વધારે થાય ઓકે જોઈએ સોનિયા ડોક્ટર વુડ યુ ટેલ મી વાય આઈ ગોટ ધીસ કેવિટી ઓકે બસ સોનિયા કે આપની નાની ઉંમર જો મને દાંતનો સડો થઈ ગયો તો મેડમ કમન કહેશો મને કેવિટી કેમ થઈ જરા મને સમજાવો ને આવું મને જ કેમ થઈ ગયું ઓકે ડોક્ટર શર્મા ઓકે વેલ ટેલ મી વન થિંગ આર યુ ફોન્ડ ઓફ સ્વીટ ડોક્ટર શર્મા સીધો પ્રશ્ન પૂછે છે કે આર યુ ફોન્ડ ઓફ સ્વીટ કે શું શું બેટા ઘણી વસ્તુઓ ચોકલેટ છે આઈસ્ક્રીમ જેવી જુદી જુદી છે જેટલી પણ ઘણી વસ્તુઓ છે થોડી વધારે ખાય છે સોનિયા યસ મેડમ હા મેડમ સખત I love eating chocolates and ice cream as well as all other sweets. હા મેમ મને ચોકલેટ બહુ ભાવે છે મને તો આઈસ્ક્રીમ બહુ બધું ભાવે છે મને તો સ્વીટ્સ પણ બહુ બધી ભાવે છે આ વાત તો કે છે આ વાત તો કે કોઈ ટેન્શન નહીં ડોક્ટર શર્મા એન્ડ નાઉ ટેલ મી વન મોર થિંગ કે ચલો કઈ વાંધો નહીં બેટા ખાવા દો પણ મને બીજી વસ્તુ કહો ડુ યુ બ્રશ યોર ટીથ રેગ્યુલરલી ટ્વાઇસ અ ડે ઓકે ડુ યુ ક્લીન યોર માઉથ આફ્ટર મીલ્સ એન્ડ આફ્ટર ઈટિંગ ચોકલેટ્સ ઓર આઈસ્ક્રીમ સૌથી સારો પોઈન્ટ સૌથી સારો મુદ્દો અહીંયા ડોક્ટર શર્મા તમને કહે છે અમુક વસ્તુ શું છે ભાઈ માત્ર પરીક્ષા માટે ના હોય આપણે આપણી જાતનું ખ્યાલ રાખવા માટે આ સૌથી સારામાં સારો પોઈન્ટ છે ક્યારે બી તમે કોઈ પણ જો બાળક બધું બરાબર ધ્યાન કરે તો તમારા મોમ કે ડેડા કરતા હશે પણ તમે નહીં કરતા હો કરતા હો એટલે ગુડ બહુ સરસ ભી ક્યાં ના પાડી ઓકે અને નથી કરતા તો ચાલુ કરવાનું છે તમારે બી આવી હાલત સોનિયા જેવી હાલત તમારી થઈ શકે છે ઓકે તમે કોઈ પણ ભોજન લો લંચ લો ડિનર લો બ્રેકફાસ્ટ લો ચોકલેટ ખાઓ આઈસ્ક્રીમ ખાઓ ત્યારે તમારે તમારું મોઢું સાફ કરવું જ જોઈએ અને દિવસમાં ઓછામાં ઓછું બે વાર બ્રશ કરવું જોઈએ ઓકે સો સિમ્પલ ઇઝ ધીસ ઓકે સોનિયા નો ડોક્ટર આઈ બ્રશ માય ટીથ ઓન્લી ઇન ધ મોર્નિંગ ઓકે અહીંયા સોનિયા કહે છે ના મેમ હું તો એક જ વાર બ્રશ કરું છું અને રોજે સવારે જ ખાલી બ્રશ કરું છું ફાઇન
डॉक्टर शर्मा दैट्स द प्रॉब्लम यू आर नॉट टेकिंग प्रॉपर केयर ऑफ योर टीथ। बस डॉक्टर शर्मा ये बेटा केम केम मीडिया इतने केम दांत में सड़े आयो तो रीजन एक ज है कि तमे तमारा दांत नु जोइए एटलू ध्यान रखता नहीं। ध्यान राखो जो पण जोइए एटलू नहीं राखता। ओके फाइन यू मस्ट ब्रश योर टीथ प्रॉपरली ट्वाइस अ डे वंस इन द मॉर्निंग एंड वंस अगेन बिफोर यू गो टू बेड। बहुत सारी सलाह है यहां तुम्हारा तुम्हारा दांत ने बे बार ब्रश करवा जोइए। नंबर 1 एक तो उठतानी साथे नेचुरल छे। ओके अने जारे तमे रात्रे ऊंघवा जाओ छो ए पहेला ऊंघता पहेला તમારે તમારા દાંતને બ્રશ કરવું જોઈએ। કેમ કરવું જોઈએ તો જુઓ બે રીઝન આપેલું છે એનું અહીંયા। ઓકે સોનિયા વોટ ઇઝ ધ રાઈટ વે ઓફ બ્રશિંગ ધ ટીથ ડોક્ટર। ઓકે સોનિયા પૂછે કે મેં આ બ્રશ કરવાની કોઈ યોગ્ય પદ્ધતિ છે કદાચ એવું બને કે હું કોઈ બ્રશ કરવાની યોગ્ય પદ્ધતિ ના જાણતી હોઉં અને એને કારણે આવું થતું હોય જરા જુઓ આપણા બધા માટે કામનું છે। ડોક્ટર શર્મા મોસ્ટ ઓફ પીપલ બ્રશ ધ ટીથ વાઇલ મૂવિંગ ધ બ્રશ ઇન સાઇડવેઝ। થોડુંક વધારે વાંચીશ સર સમજાઈશ પણ ડિટેલમાં પણ ધ્યાન તમારું હવે અંદર રાખજો। ઓકે મોસ્ટ ઓફ ધ પીપલ બ્રશ ધેર ટીથ વાઇલ મૂવિંગ ધ બ્રશ ઇન સાઇડવેઝ ઓનલી બટ ધ રાઈટ વે ઇઝ ટુ મૂવ ઇટ અપવર્ડ એન્ડ ડાઉનવર્ડ સો ધેટ ઇટ રિમૂવ્સ ધ ટાઇની બિટ્સ ઓફ ફૂડ સ્ટક બિટવીન ધ ટીથ। ઓકે હવે તમે સમજો મોટા ભાગના લોકો બ્રશ કરતી વખતે ગલતી શું કરે છે। માન લો કે આ એક બ્રશ છે। ઓકે માન લો કે આ મોં છે। માનવાની ક્યાં જરૂર છે? મોજ છે ભાઈ મારું। ઓકે આપણે બ્રશામાં મૂકીએ આવું બ્રશ કરીએ ગલ્લાત ગલ્લાત બ્રશ આમ કરાય। ઓકે એક તો બ્રશ કરતી વખતે ટટ્ટાર ઉભા રહેવાનું પછી આમ કરવાનું ખ્યાલ આવ્યો તમને તો પ્રોપરલી બ્રશ થાય અપવર્ડ ડાઉનવર્ડ અપવર્ડ ડાઉનવર્ડ આ તો આમ બ્રશ આમ મને આમ। ઓકે એટલે કઈ બાજુ બ્રશ જાય છે આમ આમ। ઓકે તો લોચા પડે કે ના પડે? પડે। બસ આ સૌથી મોટા લોચા છે આપણા બધા કે આપણે બ્રશ પ્રોપરલી નથી કરતા આપણે સાઇડવેઝ બ્રશ કરીએ છે। ઓકે ક્યાં થવું જોઈએ? અપવર્ડ એન્ડ ડાઉનવર્ડ આમાં બ્રશ થવું જોઈએ સમજ્યા। ઓકે ફાઇન લેટ અસ સી આને કારણે શું થાય કે રિમૂવ ધ ટાઇની બિટ્સ ઓફ ફૂડ સ્ટક બિટવીન ધ ટીથ આપણા દાંતની વચ્ચે જે ખોરાકના નાના નાના બિટ્સ રચકણો ભરાઈ જાય છે એ અવિરત બ્રશ કરો અપવર્ડ ડાઉનવર્ડ અપવર્ડ ડાઉનવર્ડ અપવર્ડ ડાઉનવર્ડ તે બધા નીકળી જશે। ઓકે ફાઇન લેટ અસ સી ઓકે ધ જંગ ધ ગમ લાઇન્સ શુડ ઓલસો બી બ્રશ વિથ જેન્ટલ સ્ટ્રોક। પછી આપણે લોકો શું કરીએ આપણે જેન્ટલ સ્ટ્રોક ને આમ જડની કે આમ મંડી પડી જડબી જેમ મંડી પડીએ ના કરાય ના આવું દાંત છે આપણા જ છે બાજુવાળાના થોડી છે કે જેમ તેમ વાપરીએ। ઓકે શાંતિથી બ્રશ કરો શાંતિથી શાંતિથી બ્રશ કરો એકદમ જેન્ટલ સ્ટ્રોક। ઓકે તમારું ઉપર જે ગમ છે ઓકે ગમ ઇઝ ઇક્વલ ટુ તમારો પેઢવા છે એના પર થોડું થોડું બ્રશ કરો હાવના ઘસી નાખતા લાયે નહીતર હવાર હવામાં ઉંબરડા થઈ જશે। ઓકે ફાઇન નોટ ઓન્લી ધીસ clean your mouth after every meal and every time you eat a chocolate or ice cream। okay kevano meaning exactly you have to eat one khao to kogda kari leva jo tame tamaru mone swachh rakho। okay ice cream ke pachi chocolate jevi koi ghani vastu tame khao cho to e pachi pan tamare tamaro daant saaf kari nakro pan modha ma kogda kogda pani bhari ne tame saaf kari shako cho। okay sonia would you tell me the reason doctor? sonia ke kya avudu karvan? doctor sharma cleaning of mouth is the first requirement of dental hygiene। okay બસ dental hygiene તમે રાખવા માંગો છો તમે તમારા દાંતને કદી નુકસાન નથી પહોંચાડવા માંગતા તો નિયમ બરોબર યાદ રાખજો મારા ભાઈ કે આ બધી વસ્તુઓ dental hygiene માં આવે છે। okay કે દાંત સ્વસ્થ રાખવા હોય તો આ બધી વસ્તુઓને ફોલો કરવી જોઈએ તમારે। if you don't clean your mouth the tiny bits of food inside stick to the surface surface નો ગુજરાતી શું થાય છે સપાટી of your teeth and in the space between your teeth। okay જો પ્રોપરલી તમે સફાઈ નથી કરતા okay ચલો બ્રશ ભલે કરતા હો પણ તમે મોની સફાઈ રેગ્યુલરલી નથી કરી રહ્યા કંઈ પણ ખાધા પછી તો થશે એવું કે જે નાના નાના ફૂડના રચકણો છે એ બે દાંતની વચ્ચે ભરાઈ જશે હવે ત્યાં ભરેલા ને ભરેલા ભરેલા ને ભરેલા રહ્યા શું થવાનું આગળ જઈને સડો થવાનો ભાઈ। okay now jump speed on this food particles who eventually શબ્દ એવા જોવા જેવો છે the word is eventually। okay eventually નું ગુજરાતી થાય છે આખરે આખરે એટલે શું થાય finally। okay so simply તો who eventually eat up all parts of the teeth too। okay બંસાઈ જલી આવો કે દાંતમાં જે નાના નાના
જમ્સ રહેલા છે, એ જમ્સ આવા જે ફૂડના પાર્ટિકલ છે એને પોતાનું ભોજન બનાવે છે. જેટલું ભોજન તમે એને વધારે આપશો એટલી સંખ્યામાં એ વધતા જશે, જેટલી સંખ્યામાં એ લોકો વધતા જશે એટલા દાંતમાં સડાના પ્રોબ્લેમ તમારે વધતા જશે. ઓકે, દે ડિસ્ટ્રોય ધ એનિમલ કોટિંગ. જરા જોવા જેવું છે ભાઈ, એનિમલ કોટિંગ બધું જ ડિટેલમાં સમજાવીશ, પણ અત્યારે સેફ યાદ રાખવી જેવાનું છે, એનિમલ કોટિંગ ઓફ ધ ટીથ એન્ડ ઇન અ લોંગ રન ઇટ લીડ્સ ટુ કેવિટી. આગળ જઈને એ શું કરશે, તો આગળ જઈને તમારું જે એનિમલ કોટિંગ છે, એનિમલ કોટિંગ એટલે એ તો એનો જવાબ આવી જ રહ્યો છે, પણ એનિમલ કોટિંગ એટલે તમારા દાંતની ઉપરનો જે સફેદ હિસ્સો છે એ છે એનિમલ કોટિંગ, એને ધીમે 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 ડેમેજ કરશે. આ ક્રિયા કેવી છે, એક બે મહિનામાં કે છ બાર મહિનામાં થાય એવી ક્રિયા નથી, આ વસ્તુ એવી છે કે 15-20-25-30 વર્ષે એ તમારા દાંત બગાડી શકે. જુઓ મોટી ઉંમરના લોકોને દાંતોની સમસ્યા કેમ વધારે હોય છે, એનું રીઝન છે યુવાની અવસ્થામાં એમણે પોતાના ડેન્ટલ હાઇજીનનું ધ્યાન ન રાખ્યું હોય એટલા માટે. ઓકે ફાઇન, સોનિયા પૂછે છે એનિમલ કુટિંગ વોટ ઇઝ ધેટ. સોનિયા પૂછે છે સર એનિમલ કુટિંગ શું છે, મેં કહું બધી નામમાં કે હાંભળી બાંભળી નથી ભાઈ. ઓકે જોઈએ જરા પ્રક્ષામાં, ફોર ધેટ યુ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ ધ કન્સ્ટ્રક્શન ઓફ અવર ટીથ. ઓકે, એટલે કે જો તારે એનિમલ કોટિંગને સમજવું હોય ને તો તારે સૌથી પહેલા આપણા દાંતોની જે રચના છે એને તારે સમજવી પડશે. ઓકે, આવી હું તમને બહુ જ ડિટેલમાં ટોપ રીતે સમજાવવાનો આગ્રહ રાખું છું, અને ક્યાં જતા નહીં, 100% વિડીયો થોડોક લેન્ધી તમને લાગશે, બેટા બહુ સુપર વિડીયો રહેશે આ, તો જરા જુઓ બોર્ડ પર. ઓકે, અવર ટીથ હેવ થ્રી લેયર્સ. આપણા ટીથમાં કુલ કેટલા લેયર છે બેટા, થ્રી લેયર્સ છે. The uppermost white layer is called enamel. જે આપણે મોઢું ખોલીએ અને સૌથી પહેલા જે દેખાય છે એ અપરમોસ્ટ છે, એ અપરમોસ્ટ લેયરને જ આપણે કયું નામ આપ્યું છે, એનેમલ નામ આપ્યું છે, જે સફેદ રંગનું હોય. ઓકે, ઇટ ઇઝ ધ હાર્ડેસ્ટ એન્ડ સ્ટ્રોંગેસ્ટ પાર્ટ ઓફ અવર બોડી. એ આપણા બોડીનું કેવું છે, હાર્ડેસ્ટ અને સ્ટ્રોંગેસ્ટ પાર્ટ છે, જે સફેદ ભાગ છે ને એ આપણા બોડીનો સૌથી મજબૂત માં મજબૂત ભાગ છે. હવે ખબર પડી કે દાંતનો સડો લાગતા લાગતા કેટલા વર્ષો એને કેમ લાગે છે, મજબૂત છે અને જમ્સ ત્યાં જલ્દી નહીં તોડી શકે, પણ જો તમે ડેન્ટલ હાઇજીનનું ધ્યાન નથી રાખતા તો 20-25 વર્ષે તમારા દાંતમાં ભયંકર ખરાબી આવી શકે છે આ એનિમલ કોટિંગ બગડવાની કારણે. ઓકે, ધ સેકન્ડ લેયર ઇઝ કોલ્ડ ડેન્ટિન. જે બીજું લેયર છે એને આપણે શું નામ આપ્યું છે બચ્ચા, ડેન્ટિન નામ આપ્યું છે. ઇટ ઇઝ સ્લાઇટલી યલોઇશ, એ થોડું ઘણું તમને યલોઇશ જોવા મળે, એ અત્યારે ન દેખાય. જો દાંત તમે પ્રોપરલી સાફ ન કરતા હો તો એવું થાય કે તમારા દાંત યલોઇશ થાય, ઇટ ઇઝ કોલ્ડ ડેન્ટિન. ઓકે, ધ ઇનર મોસ્ટ લેયર ઇઝ કોલ્ડ ડેન્ટલ પલ્પ, અને સૌથી અંદરનું છે એને આપણે શું નામ આપીએ છે, ડેન્ટલ પલ્પ, એટલે કે દાંતનો માવો, આવું કંઈક નામ આપેલું છે. તો પહેલું કયું છે, એનેમલ છે, જે સૌથી હાર્ડેસ્ટ છે. બીજા નંબરે શું છે, ડેન્ટિન છે, એ થોડું કેવું છે, યલોઇશ છે. અને ત્રીજા ક્રમે કયું છે ભાઈ, ડેન્ટલ પલ્પ છે. ઓકે, તો ડેન્ટલ પલ્પ એને કહી શકાય, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો આ વસ્તુમાં. ઓકે, તો આ જે વસ્તુ જે આપણી છે, ઇટ ઇઝ એબ્સોલ્યુટલી, ઇટ ઇઝ એનિમલ. ઓકે, આ જે જગ્યા છે દાંતની અંદરનો હિસ્સો આ જે છે તે. ઓકે, આ જે યલોઇશ હિસ્સો તમને જોવા મળી રહ્યો છે એ યલોઇશ હિસ્સો શું છે બચ્ચા, ડેન્ટિન છે. ઓકે, અને એબ્સોલ્યુટલી આ જે, ઓકે, જે કંઈ પણ તમને આ સેલ નસો કે કોશિકા જેવો જે ભાગ દેખાઈ રહ્યો છે એ શું છે, બલ્બ કેવિટી છે. અને આ જે વસ્તુને પકડીને રાખે છે, દાંતને જે પકડીને રાખે છે, ઓકે, ઇટ ઇઝ કોલ્ડ સિગ્વિયા. ઓકે, સિગ્વિયા. ઓકે, અને આ જગ્યાએ જે કરે છે ઇટ ઇઝ કોલ્ડ રૂટ કેનાલ. તમે ઘણી આ જે છે ને, ઇટ ઇઝ રૂટ. ઓકે, આ રૂટ છે, આ મૂળ છે. ઓકે, આ દાંતના શું છે ભાઈ, મૂળ છે. એના પર તમે જે પણ વસ્તુ કરો છો, ડોક્ટર જે પણ ટ્રીટમેન્ટ કરે છે, એ ટ્રીટમેન્ટ ઘણી વાર સાંભળ્યું છે, રૂટ કેનાલ કરાય, રૂટ કેનાલ કરાય. તો બસ આ જગ્યાએ તમારે રૂટ કેનાલ કરાવી પડે. દાંતનો જે પલ્પ છે, એ પલ્પનો જે નીચેનો હિસ્સો છે, એ રૂટ કેનાલ છે, એ મૂળ છે જમીનના, એટલે દાંતના, એ દાંતના જે મૂળ છે એમાં તકલીફ હોય ત્યારે તમારે કરવું પડે અને પડે. તો જે કંઈ પણ છે, ઇટ ઇઝ સિરિયસલી લાઈક ધીસ. ઓકે, આઈ હોપ કે તમને થોડું ઘણા આઈડિયા એની બાબતમાં આવ્યો તો હશે, હશે ને હશે. સહેજ જો આગળ જઈએ છે, ફાઇન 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 સોનિયા. ઓકે, ફાઇન ફાઇન ફાઇન. ઇઝ યોર મોલાર, યા, ઇઝ યોર મોલાર, ધેર વોઝ અ કેવિટી વિચ નાઉ નો મોર એક્ઝિસ્ટ. એક્ઝિસ્ટ એટલે હયાતમાં. ઓકે, એટલે કે બસ આ જ બધી વસ્તુઓને કારણે તમે જે પ્રી મોલર હતી, તમારી જે નળ હતી એના પર એ બધી થોડું ઘણું સડો એના પર પેસ્યો લો, પણ ચલો કઈ વાંધો નહીં, આપણે ટ્રીટમેન્ટ કરીને સડાને પૂરી દીધું છે. ઓકે, હવે સડનો થી સોનિયા મોલા વોટ ઇઝ ઇટ, એટલે કે મોલા, મોલર એટલે ચલો ધડ છે, છે શું, કામ શું કરે છે.
ओके लाओ लेट अस सी और चर्चा करनी डॉक्टर शर्मा इट इज अ काइंड ऑफ टीथ एक एक टीथ ए दांतों एक प्रकार है लुक एट द चार्ट ओके चार्ट पर मैं जो हूं देयर आर टू टाइप्स ऑफ टीथ डैशिंग टीथ ऑल्सो नोन एज मिल्क टीथ ओके डैशिंग टीथ एक्चुअली दांत बे प्रकार ना है आपटे भी खबर बे प्रकार ना है दूधिया दांत है आयामी दांत है ओके जो दूधिया दांत है जो मिल्की टीथ कहवाय है ये मिल्की टीथ ने साइंस की भाषा में शू कहवाय है तो साइंस की भाषा में कहवाय है डैसीडियस डैसीडियस टीथ એટલે શું થાય મિલ્કી ટીથ ને આપણે ગુજરાતી ભાષામાં શું કહીએ છે દુધિયા દાંત કહીએ છે ફાઇન ઓકે એસ મિલ્ક ટીથ ઓકે એન્ડ પરમેનન્ટ કાયમી એટલે પરમેનન્ટ તો એને કહેવાય પરમેનન્ટ તો દાંતના કેટલા પ્રકાર છે ભાઈ બે પ્રકાર છે ઓકે એક ડેસિડિયસ ટીથ છે અને બીજા કેવા છે ભાઈ પરમેનન્ટ ટીથ છે ઓકે ડેસિડિયસ ટીથ આર યુઝ્યુઅલી 20 નંબર્સ જરા જુઓ ભાઈ આ સાગમેન્ટ આવી ના ડેસિડિયસ ટીથ ઓકે જે તમારા ડેસિડિયસ ટીથનો દુધિયા દાંત છે કેટલા હોય 20 જ હોય લોકો ઘણી વાર ગપ્પા મારે અરે કાય મારો 25 દુધિયા દાંત એટલે 25 પડ્યા ક્યાં થી તારી 25 પડી ગયા ઓકે એટલે 20 જ હોય એકા પેક નહીં કરવાની ઓકે સો સિમ્પલ ઇઝ ઇટ 20 ઇન અ નંબર ઓકે એન્ડ ધે શેડ 1 બાય આફ્ટર 1 આફ્ટર ગ્રોથ ઓકે શેડ શીલ્ડ જડી જો શીલ્ડ એટલે જડી જો ઓકે તો ધે શેડ 1 બાય 1 આફ્ટર ગ્રોથ જેમ જેમ દાંત મોટા થાય જેમ જેમ દાંત ગ્રોથ થાય જેમ જેમ તમે પોતા મોટા થતા જાઓ એમ એમ દુધિયા દાંત પડતા જાય ધેર આફ્ટર ન્યુ પરમેનન્ટ ટીથ કમ અને પછી ધીમે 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 તમને પરમેનન્ટ કાયમી દાંત શકુગાય ધે આર યુઝ્યુઅલી 32 ઇન નંબર્સ ઓકે ડેસિડિયસ ટીથ 20 હોય પણ પરમેનન્ટ ટીથ કેટલા હોય 32 તમને જોવા મળે 32 તમને જોવા મળે નથી કદા 32 એ તોડી નાખી સ્ટોરી એટલે બધા દાંત લઈ જવા ખાવાન કે હું અમારી યાર ઓકે સો સિમ્પલ ઇઝ ધીસ ઓકે સોનિયા યસ આઈ ઓલસો હેવ 32 ટીથ બટ ધે ઓલ આર નોટ ઇન ધ સેમ સોનિયા તો હવે હદ કરે યાર ખરેખર હદ કરે ઓકે ઠીક છે અંગા મને ભી 32 દાંત હોય એવું લાગે છે કે જે પણ બધા દાંત સરખા નથી તો બધા સરખા થોડી હોય મોઢું બંધ ના થાય બધા સરખા હોય ક્યાંથી બંધ થાય વિચાર બધા દાંત સરખા હોય તો મોઢું બંધ ના થાય ચેક કરો ઓકે ચલો લેટ અસ સી ફાઇન ડોક્ટર શર્મા ધે આર ડિફરન્ટ ઇન શેપ સાઇઝ એન્ડ ફંક્શન ઓકે એ કે વાત છે ધે આર ડિફરન્ટ ઇન શેપ સાઇઝ એન્ડ ફંક્શન શેપ ની દ્રષ્ટિએ લઈ લો સાઇઝ ની દ્રષ્ટિએ લઈ લો ફંક્શન એટલે કાર્ય ની દ્રષ્ટિએ લઈ લો બધા દાંત કેવા છે બચ્ચા અલગ અલગ છે There are four. अब ध्यान कीजिए जो लो हम. There are four incisors. Incisors. बराबर है. There are four incisors. जे नाको नहीं मदद ही तमें खोराक ना टुकड़ा करो जो. It is called incisors. Okay. Two canine. Okay. There are two canine. Okay. आज है तमारा four incisors. Four incisors. Okay. यानी बाजू में जो there are two canine. Okay. So simple is this. Okay. अन्य four. Okay. પ્રીમોલાર્સ ઓકે ફોર શું છે ભાઈ પ્રીમોલાર્સ ઓકે દાઢની આગળ જે કોઈ બે દાંત છે મોટા મોટા દાંત છે દાઢની આગળ કરે જે આઈના માં જોતો અત્યાર માં જોતો દાઢની આગળ બે દાંત છે ઓકે એને કહેવાય પ્રીમોલાર ઓકે સો સિમ્પલ ઇઝ ધીસ એન્ડ ફોર ઓર સિક્સ મોલાર્સ ઓકે ઇન ઈચ જો અને 6 થી 4 થી માંડીને 6 સુધી તમને મોલાર જેને ગ્રાઇન્ડર બી કહી શકાય જેને દાઢ પણ કહી શકાય એ તમને જોવા મળે ટોટલ સરવાળો કરશો તો 32 થઈ જશે સો સિમ્પલ ઇઝ ધીસ બરાબર છે કે ચાલો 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 જોવા લે ભાઈ ઇન્સિઝર્સ કેવા હોય કેનાઇન્સ કેવા હોય પ્રીમોલર અને મોલર જોવા લે અરે બસ તાઈ દઈએ યાર મોટી વાત શું છે ઓકે જો આ તમારા ઇન્સિઝર્સ છે બરાબર છે જેવો મોઢો ગુજરે ઇન્સિઝર્સ દેખાશે સામે દેખાય વિના એ કયો બને જ નહીં ના હોય તો ચાલ્યા ભાઈ ઓકે બીજા નંબર તમે કેનાઇન જોવા મળશે રાક્ષસી તમારા દાંત ઓકે જેમ તમે બચકું ભરો સામે વાળા ઓકે પ્રોબ્લેમ થઈ જાય ખા પડાને ઓકે ઇટ ઇઝ કોલ્ડ પ્રીમોલા ઓકે રાઈટ તમારા દાંતની આગળ જે નાની દાંત છે તે પ્રીમોલા અને ત્યાર પછી શું છે મોલા જે 4 ટુ 6 હોય દાંપની દાંત નામ સાંભળી હોશે ને અમુક લોકો ફૂટે અમુક લોકો ના ફૂટે એટલા માટે 4 ટુ 6 કહેવામાં આવે છે તે છે મોલા છે એટલે ભાઈ દાંત તો કયા કયા છે ઇન્સિઝર્સ કેનાઇન પ્રીમોલાર અને મોલાર આ ચાર પ્રકારના દાંત તમને જોવા મળે મળે અને મળે જ નામ સોનિયા Can I ask you a few questions about my friend's dental problem? Where Sonia to want
ખાવા તૈયાર નથી. લો બોલો પોતાની એકની ફીમાં ચાર જેટલું પૂછી લઈ જાય માર બેડી. આપણે ત્યાં તમે આવું ના કરતા એકની ફીમાં હારો. ઓકે લેટ અસ સી ધેર ઇઝ ઓન. ઓકે ડોક્ટર શર્મા ઓ શ્યોર. ઓકે હા બોલો બોલો કોઈ વાંધો નથી કે આપણને લાગે. સોનિયા ઓકે પૂજા વન ઓફ માય ક્લાસમેટ્સ સ્લિપડ ઓફ અ સ્ટેરકેસ એન્ડ શી હેઝ સમ ફ્રેક્ચર્ડ ટીથ. The restoration of the teeth with light curd composite filling material. પેલું જ filling material એમાં ભી કામ લાગી જાય પણ એબ્સોલ્યુટલી એ teeth નું આપણું restoration થાય. તો સાહેબ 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 what is called restoration? ઓકે તો બચ્ચા restoration નું મીનિંગ એક્ઝેક્ટલી કેવા પ્રકારે થઈ જાય કે restoration is equal to દાંત ફરીથી નવા બેસાડવા. પણ એ કેવા દાંત હોય? ડુપ્લિકેટ દાંત હોય કે ઓરિજિનલ ના હોય. જે તૂટી ગયું એ તૂટી ગયું. ઇટ ઇઝ કોલ્ડ રિસ્ટોરેશન ઓફ ધ ટીથ. ઓકે સોનિયા ઓકે આઈ હેવ અનધર ફ્રેન્ડ નેમ્ડ ધારા. શી હેઝ અનઇવન ગ્રોથ ઓફ ટીથ. હર ટીથ આર નોટ પ્રોપર રીગ્રોન. શી ફીલ્સ વેરી એમ્બેરસ્ડ. એમ્બેરસ્ડ નું ગુજરાતી શું થાય છે? શરમાવવું. ઓકે એની એડવાઇસ ફોર હર. ઓકે બને છે એક્ઝેક્ટલી આ પ્રકારે કે ભાઈ એસોડિયાની બેઝિક ફ્રેન્ડ છે ધારા. ધારાનો પ્રોબ્લેમ અને ડીએમ શર્મા પ્રોબ્લેમ સેમ છે. ઓકે બંનેના દાંત કેવા છે? અનઇવન છે. આડા અવડા ઉબડ ખાબડ ટાઈપના દાંત છે. શું કરવાનું? કશું નહીં, ચલાવી લેવાનું. ઓકે બહુ ખર્ચો આવે છે ભાઈ. ઓકે એવું કહે છે કે એના એને શું કરવું જોઈએ? એ બિચારીને બહુ શરમ આવે છે. અરે બધા કે ડીએમ છે થોડી એવા હોય થોડી. ઓકે એને શરમ કરવા દે, આપણે કશા શરમ નહીં આવતી. ઓકે ડોક્ટર શર્મા નો વન શુડ ફીલ એમ્બેરસ્ડ. ફરીવાર એમ્બેરસ્ડ એટલે શું કહેવાય? શરમાવવું અબાઉટ ફિઝિકલ ડિફોર્મિટી. ફિઝિકલ ડિફોર્મિટી. ઓકે ફિઝિકલ ડિફોર્મિટી નું ગુજરાતી એવું થઈ જાય શારીરિક ખોડખાપણ. ઓકે એ ડોક્ટર શર્મા કે ના ના શારીરિક ખોડખાપણ માં શું કરી ચિંતા કરવાની? હું એ જ કહું છું, ચિંતા કરવાની નહીં. ઓકે હર પ્રોબ્લેમ યાર હર પ્રોબ્લેમ ઇઝ કોલ્ડ ક્રાઉડિંગ. એનો જે પ્રોબ્લેમ છે પ્રોબ્લેમ ને શું કહેવાય બેટા? ક્રાઉડિંગ. એકની ઉપર બીજું, એકની ઉપર બીજું, એકની ઉપર બીજું, એને ઇંગ્લિશમાં શું કહેવાય? ક્રાઉડિંગ કહેવાય. ઓકે નાઉ ધેર ઇઝ અ સોલ્યુશન ફોર ધીસ પ્રોબ્લેમ ઓલસો. ધ પેશન્ટ હેઝ ટુ ગો ફોર એન ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ. ઓકે એને કઈ ટ્રીટમેન્ટ લેવી પડે ભાઈ? ઓર્થોડોન્ટિક. ડેન્ટિસ્ટ થી પણ બે સ્ટેપ આગળ હોય એને કહેવાય ઓર્થોડોન્ટિક. ઓકે ટ્રીટમેન્ટ ધ બ્રેસિસ. ઓકે વિલ બ્રિંગ હર ટીથ ઇન અ પ્રોપર એલમેન્ટ. ઓકે બ્રેસિસ તો ગુજરાતી સુધી જાય તો બ્રેસિસ એટલે પેલી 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 મૂકા એટલે ક્લિપ જેવું કંઈક મૂકા. દાંત પર ક્લિપો લાગી ગયો. ઓકે દાંત પર બધી ક્લિપો લાગી ગઈ હોય. બસ મને એ નથી ગમતું એટલે મેં નથી કરાવ્યું યાર. ઓકે દાંત પર બધી ક્લિપો લાગી ગઈ હોય એને કહેવાય છે બ્રેસિસ. બ્રેસિસ ટ્રીટમેન્ટ ઓર્થોડોન્ટિક પાસે જઈને કરાઈ નાખશે પ્રોબ્લેમ નો સોલ્વ થઈ જશે. સોનિયા શુડ આઈ આસ્ક ટુ સી યુ? સોનિયા કે બેસું કહું એમને કહું કે ધારાને કે તમને અહીં મળી જાય? ડોક્ટર શર્મા નો, શી વિલ હેવ ટુ કન્સલ્ટ એન ઓર્થોડોન્ટિસ્ટ. ઓકે એબ્સોલ્યુટલી કન્સલ્ટ. જ્યારે તમે સામાન્ય માણસોને મળો ઇટ ઇઝ કોલ્ડ મીટ. પણ જ્યારે તમે ડોક્ટરને મળો એને શું કહેવાય છે? કન્સલ્ટ કહેવાય છે. તો કે ના ના એને મારી પાસે ના મળે, કોઈ સારા ઓર્થોડોન્ટિસ્ટ પાસે એને મોકલી દો. સોનિયા થેન્ક યુ વેરી મચ ફોર યોર વેલ્યુએબલ સજેશન્સ. ઇન્ડીડ ડેન્ટલ સાયન્સ હેઝ એડવાન્સ અ લોટ. ઓકે કે તમે મને બહુ જોરદાર જોરદાર સલાહ આપી છે. થેન્ક યુ વેરી મચ. આજે મને ખબર પડી કે દાંતના ડોક્ટરી દાંતના વિભાગે પણ સાયન્સમાં કેટલી બધી પ્રગતિ કરી છે. ઓકે આઈ વિલ આસ્ક ટુ કન્સલ્ટ ઓર્થોડોન્ટિસ્ટ. નાઉ આઈ એમ થિંકિંગ ઓફ ટેકિંગ અપ અ પ્રોજેક્ટ ઓન મેન્ટલ હેલ્થ. અને સોનિયા છે બસ હું મને એવું જ લાગે છે કે મને એકાદો પ્રોજેક્ટ એના પર લઈ લેવો જોઈએ ભાઈ. ડેન્ટલ હેલ્થ પર મારે એકાદો પ્રોજેક્ટ લઈ લેવો જોઈએ બસ. બીજું શું જોઈએ કે છે? ઓકે ડોક્ટર શર્મા યુ કેન કમ ફોર ગાઈડન્સ ફોર યોર પ્રોજેક્ટ. બસ ઉપડો બાય જ.
ciao।